નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિવેક સવરિયા વિસ્કવે સર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિજ્ઞાન ચાલી રહ્યું છે અને ચેપ્ટર નંબર 1નો લેક્ચર 6 આવ્યા છે. મિત્રો, તમે નવા હો, આપણી આસપાસમાં દ્રવ્ય ચેપ્ટરનું નામ છે, તમે નવા છો અને તમારા વિડીયો જોવાના બાકી છે, એકવાર ચેનલની વિઝિટ કરો. એ તમામ વિડીયોમાં મળી રહેશે 9, 10, 11, 12 સાયન્સ તમામના. અને આપણે આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનો છે. લેક્ચર નંબર 6માં જઈએ. વિદ્યાર્થી મિત્રો, નવો પ્રશ્ન છે. વાયુનું દબાણ એટલે શું? દબાણ માપવા માટેના એકમો જણાવો. તો બહુ હેલું છે. એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું બળ એને કહેવાય બળ, દબાણ. P બરાબર F/A. એનો એસઆ એકમ વાતાવરણ છે, એટમોસ્ફીટર છે. 1 એટમોસ્ફીટર એટલે 1.01 × 10⁵ પાસ્કલ કહેવાય. વાતાવરણમાં હવાના દબાણને વાતાવરણીય દબાણ કહેવાય છે. અને દરિયાની સપાટી પર વાતાવરણીય દબાણ એક વાતાવરણ છે અને તેને સામાન્ય વાતાવરણીય દબાણ પણ કહેવામાં આવે છે. બીજો પ્રશ્ન 31 નંબરનો, આપણી દ્રવ્યની અવસ્થા પર દબાણના ફેરફારની અસર જણાવો. બહુ વહેલું છે. દ્રવ્યની અવસ્થા પર, દ્રવ્યની અવસ્થા ખાસ કરીને વાયુ અવસ્થા પર ડિપેન્ડ હોય. વાયુ અવસ્થાને તમે દબાણ આપો તો શું થાય? એના આંતરઅણુય આકર્ષણ બળ જે હોય એ દૂર દૂર સુધી ફેલાઈ જાય અને એ કણો એકબીજાથી વિરુદ્ધ જાય. વિરુદ્ધ મતલબ દૂર જાય એમ. અને પ્રવાહીમાં અને ઘણમાં પણ આ રૂપાંતરની ક્રિયા તમે કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન આવી ગઈ છે પ્લે સ્ટોર પર. તમે જો ડાઉનલોડ નથી કરી તો ડાઉનલોડ કરી લો મિત્રો, જેમાં તમને દરેક વિષયના દરેક વિડીયો એડિટિંગ સાથે તમને મળી રહેશે અને સાથે પીડીએફ પણ મળશે. ચાલો, વાયુનું પ્રવાહીકરણ એટલે શું આ સમજો. વાયુનું પ્રવાહીકરણ તો નિયત જથ્થાના વાયુનું દબાણ વધારવાથી અને તાપમાન ઘટાડવાથી, નિયત જથ્થામાં વાયુનું દબાણ વધારવાથી અને તાપમાન ઘટાડવાથી તેનું પ્રવાહીમાં રૂપાંતર થઈ શકે છે. આ ક્રિયાને વાયુનું પ્રવાહીકરણ કહેવાય છે. આ ક્રિયાને વાયુનું શું કહેવાય છે? પ્રવાહીકરણ. ઘન CO2 ને સૂકો બરફ શા માટે? જો આકૃતિમાં તમને બરફ આપ્યો છે, તમને સરસ મજાનો બરફ ખાવાનું મન થઈ ગયું હશે, રાઈટ? આપણે જે બરફ ખાઈએ છીએ આ એ જ બરફની વાત હાલે છે. જો વાતાવરણીય દબાણ એક વાતાવરણ હોય તો ઘન CO2 પ્રવાહી અવસ્થામાં આવ્યા વિના સીધો જ વાયુ અવસ્થામાં આવી જાય છે, રાઈટ? જો શું કીધું કારણ? જો વાતાવરણીય દબાણ એક વાતાવરણ હોય તો એ ડાયરેક્ટ ઘનમાંથી વાયુમાં જઈ શકે છે. એને કારણે ઘન CO2 ને બરફ, ડ્રાય આઈસ કહેવામાં આવે છે. દ્રવ્યની ત્રણેય અવસ્થાઓનું રૂપાંતરણ તો બહુ ઘન, પ્રવાહી અને વાયુનું. ઘનમાં ગલન બિંદુ, ત્યાંથી પ્રવાહી, પ્રવાહીમાંથી બાષ્પીભવન વાયુમાં ઉધ્વોપાતનની ક્રિયા થાય છે. નીચે દર્શાવેલ તાપમાનને અંશ સેલ્સિયસમાં ફેરવો. બહુ હેલો સવાલ છે અને આવા દાખલા પરીક્ષામાં આવી શકે છે. જો તમને અંશ સેલ્સિયસમાં ફેરવો, તમને કેલ્વિનમાંથી સેલ્સિયસમાં કીધું હોય તો બોલો કેટલા કેલ્વિન આપ્યા હતા સવાલમાં? 300 કેલ્વિન. તો 300 કેલ્વિનમાંથી સેલ્સિયસમાં ફેરવવું હોય તો 273 બાદ કરી નાખો, કેટલા વધ્યા? 27. તો યાદ રાખો, કેલ્વિનમાંથી સેલ્સિયસમાં કરવા માઇનસ કરવાના અને અંશ સેલ્સિયસમાંથી કેલ્વિનમાં જવા પ્લસ કરવાના. જો કેલ્વિનમાંથી સેલ્સિયસમાં. ચાલો, તાપમાન પાણી ભૌતિક અવસ્થા કઈ હશે? 250 અંશ. તો 250 અંશ સેલ્સિયસે પાણી બાષ્પ સ્વરૂપે હશે અને 100 અંશ સેલ્સિયસ, 100 અંશ સેલ્સિયસે પાણી પ્રવાહી અને બાષ્પ એમ બંને સ્વરૂપે હશે, રાઈટ? નાના પ્રશ્નો છે. કોઈ પણ દ્રવ્યની અવસ્થામાં થતા પરિવર્તન દરમિયાન તેનું તાપમાન શા માટે અચળ રહે? કારણ કે એમાં એની વચ્ચેના આંતરઆણ્વીય આકર્ષણ બળો હોય ને એ ખૂબ જ નજીક આવી જાય છે. નજીક આવી જાય એટલે એને બહારથી ઉર્જા લાવવી પડે છે તોડવા માટે. એટલા માટે તાપમાન કેવું હોય છે? અચળ. થેન્ક્સ ફોર વોચિંગ. તો વિદ્યાર્થી મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર. દરેક વિદ્યાર્થી મિત્રોને વિનંતી કે તમે તમારા મિત્ર સર્કલના વિડીયો પહોંચાડો, શેર કરો, લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરો. ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.